નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી અને હું છું ભાવિકા વ્યાસ। એક મહત્વના સમાચાર ડીસાથી। ડીસા નગરપાલિકાના પ્રમુખ રાજુભાઈ ઠક્કરને મળ્યા જૈન ગુરુઓના આશીર્વાદ। નગરના જૈન વેપારીઓ દ્વારા નવા પાલિકા પ્રમુખનું કરાયું સન્માન। પાલિકા પ્રમુખે નગરના હિતમાં કામ કરવાની આપી ખાતરી। જૈન સમાજના અગ્રણીઓએ પણ નગરના વિકાસ અને જીવદયા માટે સહયોગની આપી ખાતરી। બ્યુરો રિપોર્ટ, પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝ, ડીસા। जैन समाज की बात करूँ तो साहेब जी पण राजपूत थी जानेरा 7 દિવસ મારા સાહેબ જોડે વિયારમાં અને મારી અંદર અહિંસા માટે, ગૌ માતા માટે અને જૈન સમાજના જે સંસ્કાર છે એ સંસ્કારને હું પણ વરેલો છું અને ખરેખર હું આપને એટલા જ આશીર્વાદ માગું છું આજના દિવસે કે એટલી શક્તિને એટલા આશીર્વાદ આપો। હું લોકોની અપેક્ષાઓ પ્રમાણે કામ કરું, જેટલું બને એટલું હિન્દુ સમાજ માટે, ગૌ માતા માટે, જીવદયા માટે અને વેપારી તરીકે આપણે સૌ, હું પણ વેપારી છું, કાપડની દુકાન છે, હંમેશા જૈન સમાજ જોડે કનેક્ટેડ છું। મને ખબર છે કે ટાઈમ આપણી પાસે ઓછું હોય છે તો આપણો સમય ક્યાંય ના બગાડતા જ્યારે બી મારા લાયક જે બી કામ હોય આપણા જૈન સમાજ માટે, ધર્મ માટે કે કોઈ પણ ગામના કામ માટે એક ફોન કરજો। ફોનથી પણ આપણું કામ થઈ જશે એવી આજના દિવસે ગુરુ ભગવતોની હાજરીમાં વચન આપું છું અને કોઈ પણ જાતની હું આપને ફરિયાદ નહીં આવવા દઉં। વિશેષ કહું તો લોકડાઉન દરમિયાન જે અમે સેવા કરી અને જે મુક્તિધામની વાત કરી એમાં મારા સૌભાગ્ય છે કે અમારા હસમુખભાઈ એમાં મારા મંત્રી છે, એમનો સહમંત્રી છું, એમનો હું સાથી છું અને એમને પણ આપણે જૈન સમાજે અગ્રણીનો 2 કરોડથી વિશેષ દાન આપેલું છે। એ બદલ પણ સૌનો આભાર માનું છું મુક્તિધામથી। અને સાહેબજી આપણા લલિત પ્રભાતસુરી મહારાજ સાહેબજી અત્યારે વિહારમાં છે પણ મારા ઇલેક્શનથી લઈ પ્રમુખ પદની ચૂંટણી સુધી સતત પોતે એમ કહેતા બેટા તું થઈ ગયો પ્રમુખ, એમના આશીર્વાદ સદૈવ મારા જોડે રહ્યા છે એટલે હું ખરેખર એમને પણ ચરણમાં વંદન કરું છું અને સૌને મારા વંદન। અને ક્યારે પણ મારા લાયક કોઈ બી કામ હોય બસ આપ એક ફોન કરજો, આપના કામ હું તાત્પર્ય સત્વરે કરીશ એવી ખાતરી આપું છું। જય જી।